નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ફ્રીડમ લાઈફમાં ફરીથી એકવાર આપ સર્વ લોકોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હર વખતની જેમ આ વખતે પણ એક એવો જ ઇન્ટરેસ્ટિંગ ટોપિક લઈને આપણી સામે આવ્યો છું કે આજે આપણે વાત કરવાના છીએ કે અત્યારે જ્યારે બદલાતી ઋતુ હોય, જ્યારે બદલાતું વાતાવરણ મળતું હોય ત્યારે ઘણા બધા લોકોને છે શરદી અને ઉધરસ સળખેમ થઈ જતું હોય છે. તો આજે મિત્રો હું તમને આ શરદી ઉધરસ સળખેમનું એક એવો અદ્ભુત પ્રયોગ બતાવીશ જે આપ કરશો આપણને 100% રાહત મળશે. મિત્રો, આ પ્રયોગની અંદર આપણે એક એવો ઉકાળો આપણે પીવાનો છે જે નિયમિત 3 દિવસ માત્ર લેશો 100% તમને શરદી ઉધરસ અને નાકમાંથી પાણી જે વહેતું હોય એ તાત્કાલિક રીતે બંધ થઈ જશે. તો મિત્રો, આ પ્રયોગ જાણવા માટે મારી સાથે છેલ્લે સુધી જોડાયેલા રહો. અને મિત્રો, તમે જો હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ઘણી વખત લોકોને છે બહારનું ખાવાનું આવે, વાતાવરણ બદલાતું હોય, ઠંડુ ગળ્યું ખવાતું હોય, ફ્રીજનું ખાતા હોય તો એ બધા લોકોને છે શરદી ઉધરસ થઈ જતી હોય છે. ગળામાં બળતરા થતી હોય, નાક વહેતું થઈ જાય, ઉધરસ સૂકી ઉધરસ આવતી હોય, કફવાળી ઉધરસ આવતી હોય. તો એની માટે એક અદ્ભુત પ્રયોગ છે જેની અંદર આપણે મિત્રો એક એવો ઉકાળો બનાવવાનો છે કે તેની અંદર મિત્રો આપણે એક અડધો કપ જેટલું પાણી લેવાનું છે. એ અડધો કપ પાણી છે ગરમ કરવાનું છે. આ પાણી જ્યારે ઉફાળો ગરમ થઈ જાય, ઉફાળવા મળે ત્યારે તેની અંદર મિત્રો આપણે એક નાગરવેલનું પાંદડું છે એ લેવાનું છે. અને આ નાગરવેલના પાંદડાને આપણે ઝીણા ઝીણા બારીક કટકા કરીને આ પાણીની અંદર આપણે ઉમેરી દેવાનું છે. મિત્રો, ત્યાર પછી તેની અંદર આપણે ઉમેરવાનું છે 1 ચમચી જેટલી હળદર. મિત્રો, હળદર છે એ ખૂબ બેસ્ટ આયુર્વેદિકની અંદર માનવામાં આવે છે અને એન્ટીબાયોટિક તરીકે ખૂબ જ સારો એવો ગુણ હળદરની અંદર આપણને જોવા મળે છે. ત્યાર પછી હળદર ઉમેર્યા પછી એની અંદર એક અડધી ચમચી આપણે અજમા લેવાના છે. અજમા એ અડધી ચમચી અંદર ઉમેરવાના છે. ત્યાર પછી મિત્રો આપણે મરી છે, કાળા મરી છે એ ખૂબ બેસ્ટ સારામાં સારો પ્રયોગ મરીનો પણ છે. ખૂબ જ આપણને સારું રિઝલ્ટ છે મરી આપતું હોય છે. તો 5 મરીના દાણા લેવાના છે અને મરી ઉમેર્યા પછી આપણે એની અંદર 5 લવિંગ ઉમેરી દઈશું. લવિંગ ઉમેરવાના છે અને એ જ પાણીની અંદર આપણે થોડુંક એવું નમક, આપણા સ્વાદ અનુસાર મીઠું છે, સિંધાલુણ તે ઉમેરવાનું છે. મિત્રો, આ આટલી વસ્તુ આની અંદર ઉમેરાઈ ગયા પછી પાણીને 2 મિનિટ રીતે વ્યવસ્થિત ગરમ થઈ જવા દેવાનું છે, ઉકળવા દેવાનું છે. અને જે 1 કપ પાણી નાખ્યું તેમાંથી અડધો કપ પાણી રહે ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું છે. મિત્રો, ત્યાર પછી પાણી ઉકળી જાય પછી એને આપણે નીચે ઉતારી લેવાનું છે અને ઠંડુ થઈ જાય પછી થોડુંક હુંફાળું ગરમ રહે ત્યારે આપણે એનો ઉપયોગ કરવાનો છે. મિત્રો, ઉપયોગ કરતાં પહેલાં એની અંદર આપણે લીંબુ છે, અડધી ચમચી લીંબુ આપણે ઉમેરવું હોય, લીંબુ પાણી તો એની અંદર ઉમેરી શકીએ છીએ. મિત્રો, આ જે ઉકાળો આપણો તૈયાર છે, આ ઉકાળો છે મિત્રો જ્યારે તમને શરદી ઉધરસ કે ગળામાં બળતરા થતી હોય તો એ અક્ષીર એની અંદર માનવામાં આવે છે. અને આ ઉકાળો છે મિત્રો આપણે દિવસમાં 1 વખત સવારે આપણે પી લેવાનો છે અને 1 વખત સાંજે પી લેવાનો છે. 2 ટાઈમ આ ઉકાળો પીશો તમારે ગળામાં બળતરા, ઉધરસ, કફ, શરદી તો દંત સારું થઈ જાય. 100% તમને એમાં રિઝલ્ટ મળશે. તો મિત્રો, આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.